નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું જયેશ પૂજારા નવનિર્માણ વિદ્યાલય ઓનલાઈન એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7 સામાજિક વિજ્ઞાનનો જે 10મો પાઠ છે પર્યાવરણના ઘટકો અને આંતર સંબંધો તેના વિશે આપણે અભ્યાસ કરવાના છીએ। તો આ પાઠમાં આપણે વિદ્યાર્થી મિત્રો એ જોવાનું છે કે જે પર્યાવરણના ઘટકો છે જેવા કે મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ તેનો આપણે અભ્યાસ કરવાનો છે અને આ ઘટકો સાથે છે તે માનવીનો આંતર સંબંધ કેવો છે તેના વિશે આપણે પાઠની અંદર ચર્ચા કરવાની છે। તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે પાઠની શરૂઆત કરીએ। તો કે પૃથ્વી સૂર્યમંડળનો એકમાત્ર એવો ગ્રહ છે કે જેને કુદરતી પર્યાવરણની ભેટ મળી છે કે પૃથ્વી સૂર્યમંડળનો એક જ એવો ગ્રહ છે કે જેને કુદરતી પર્યાવરણની ભેટ મળી છે। બીજા એકેય ગ્રહને છે તે કુદરતી પર્યાવરણની ભેટ મળેલી નથી અને પર્યાવરણ ના હોત તો આપણું અસ્તિત્વ જ ના હોત કે પર્યાવરણ ન હોય તો આપણું અસ્તિત્વ પણ હોય નહીં અને પર્યાવરણના કારણે જ માનવ જીવન ધબકતું રહે છે। પર્યાવરણ અસ્તિત્વ, વિકાસ તેમજ પ્રગતિનું પ્રેરક બળ છે કે પર્યાવરણ ન હોય તો માનવીનું અસ્તિત્વ ન રહે અને પર્યાવરણના કારણે જ માનવીનું જીવન કેવું રહે છે તો કે ધબકતું રહે છે અને પર્યાવરણ અસ્તિત્વ, વિકાસ તેમજ પ્રગતિનું શું છે પ્રેરક બળ છે કે આપણે પર્યાવરણને કારણે જ આપણું અસ્તિત્વ રહેલું છે, પર્યાવરણને કારણે જ આપણે વિકાસ કરી છે અને પર્યાવરણને કારણે જ આપણે પ્રગતિ કરી છીએ। એટલે પર્યાવરણ અસ્તિત્વ, વિકાસ અને પ્રગતિનું પ્રેરક બળ છે। હવે પર્યાવરણ શબ્દ છે એ બે શબ્દનો બનેલો છે। પરી એટલે કે આજુબાજુ કે ચારે બાજુ। પર્યાવરણ કેટલા શબ્દનો બનેલો શબ્દ છે તો કે બે શબ્દનો બનેલો છે। પરી એટલે આજુબાજુ કે ચારે બાજુ અને આવરણ એટલે ઉપર આવેલી વિશિષ્ટ સપાટી કે પડ। પર્યાવરણ એટલે પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ કે પર્યાવરણ એટલે શું તો કે પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ। પર્યાવરણ એ મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણનું બનેલું છે કે આખું પર્યાવરણ છે એ શેનું બનેલું છે તો કે મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણનું બનેલું છે। તો આ બધા શું છે તો કે પર્યાવરણના ઘટકો છે। મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ આ બધા છે તે પર્યાવરણના ઘટકો છે। હવે આપણે તેની વિગતે માહિતી મેળવીએ। તો હવે આપણે પર્યાવરણના ઘટકો જોઈએ। તો પર્યાવરણના મુખ્ય 4 ઘટકો આવેલા છે કે પર્યાવરણ મુખ્ય 4 ઘટકોનું બનેલું છે। કયા કયા 4 ઘટકોનું તો કે મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણ અને જીવાવરણનો એમાં સમાવેશ થાય છે। આ 4 ઘટકોનું પર્યાવરણ બનેલું છે। હવે આ 4 આવરણો વિશે છે આપણે ધોરણ 6માં અભ્યાસ કર્યો હશે। હવે આપણે તેના વિશે અહીંયા ટૂંકમાં સમજવાનું છે કે આના વિશે આપણે ધોરણ 6માં અભ્યાસ કરી ગયા છીએ એટલે અહીંયા આપણે એની છે તે ટૂંકમાં આપણે સમજણ મેળવવાની છે। તો સૌપ્રથમ આપણે પર્યાવરણનું ઘટક લઈએ મૃદાવરણ। તો કે પૃથ્વીના ઉપરના ઘન પોપડાને મૃદાવરણ કહે છે। પૃથ્વીનો જે ઉપરનો પોપડો છે એને શું કહેવામાં આવે તો કે મૃદાવરણ કહેવામાં આવે। હવે આ પોપડો શેનો બનેલો હોય તો કે આ પોપડો ખડક, ખનિજો અને માટીથી બનેલો હોય છે કે પૃથ્વીનો જે ઉપરનો પોપડો છે એ પોપડો શેનો બનેલો હોય તો કે ખડકનો, ખનિજોનો અને માટીનો બનેલો હોય છે। મૃદાવરણની બહુવિધ ઉપયોગિતા એ છે કે તે સજીવ સૃષ્ટિ માટે રહેઠાણ, ખેતી માટે જમીન તથા ઉદ્યોગો માટે કાચો માલ પૂરો પાડે છે। હવે અહીંયા મૃદાવરણની ઉપયોગિતા શું છે તો કે મૃદાવરણની ઉપયોગિતા એ છે તે આપણને રહેવા માટે જગ્યા આપે। આપણે મકાન શેના ઉપર બાંધી તો કે આપણે જમીન ઉપર જ બાંધી એટલે મૃદાવરણ ઉપર આપણે રહેઠાણ બાંધી છીએ, ત્યાર પછી ખેતી કરી છીએ, પછી જમીન આપણને આપે છે અને ઉદ્યોગો પણ આપણે ક્યાં સ્થાપી તો કે આપણે જમીન ઉપર જ સ્થાપી અને કાચો માલ પણ પૂરો પાડે કે કોઈ પણ આપણે છે તો કાચો માલ કોને કહેવાય તો કે હું તમને એક ઉદાહરણ આપું કે આપણે ખાંડ બનાવવી હોય તો ખાંડ બનાવવા માટે શેની જરૂર પડે તો કે શેરડીની જરૂર પડે। તો આ શેરડી છે એ શું થઈ ગયો કહેવાય તો કે કાચો માલ થયો કહેવાય। હવે પણ એ કાચો માલ આપણે લાવવો હોય તો ક્યાંથી લાવીએ આપણે તો કે જમીન ઉપર જ એ ઉગે। એટલે મૃદાવરણ છે તે સજીવ સૃષ્ટિ માટે રહેઠાણ, ખેતી માટે જમીન તથા ઉદ્યોગ માટે શું પૂરું પાડે છે કાચો માલ પૂરો પાડે છે। હવે આપણે જોઈએ
પર્યાવરણનું બીજું ઘટક જલાવરણ. તો કે પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ પાણીથી ઘેરાયેલો છે, જે જલાવરણ તરીકે ઓળખાય છે. કે પૃથ્વી સપાટીનો જે નીચાણવાળો ભાગ હોય, નીચો ભાગ હોય, એ શેનાથી ઘેરાયેલો છે? તો કે પાણીથી ઘેરાયેલો છે, જેને આપણે જલાવરણ તરીકે ઓળખવામાં આવે છે. પાણીના વિભિન્ન સ્ત્રોત જેવા કે, હવે અહીંયા આપણે પાણીના સ્ત્રોતો કયા છે તે આપણે જોવાનું છે. તો કે મહાસાગરો, સાગરો, સરોવરો, નદીઓ વગેરેથી બનેલ છે. આ બધા છે તે આપણે પાણીના સ્ત્રોત છે. આ વગેરેમાં આપણે પાણી જોઈ શકીએ છીએ કે મહાસાગરોમાં સાગરો, સરોવર, નદીઓ આ વગેરેમાં આપણે પાણી જોઈ શકીએ. એટલે આ બધા છે તે પાણીના સ્ત્રોત કહેવાય. પાણી સજીવ સૃષ્ટિ માટે અનિવાર્ય છે, તેમજ મહાસાગરો પણ સંસાધનોના ભંડાર છે. કે અહીંયા પાણી છે એ સજીવ સૃષ્ટિ માટે અનિવાર્ય છે, ખૂબ જ જરૂરી છે. કે પાણી વગર આપણે જીવી શકીએ નહીં. કોઈ પણ સજીવ સૃષ્ટિ છે તે પાણી વગર જીવી શકે નહીં. એટલે પાણી છે તે સજીવ સૃષ્ટિ માટે કેવું છે? ખૂબ જ જરૂરી છે, અનિવાર્ય છે. તેમજ મહાસાગરો પણ સંસાધનોના ભંડાર છે. મહાસાગરો પણ સંસાધનોના શું છે? ભંડાર છે. હવે વાતાવરણ જોઈ લઈએ. તો કે પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહેવામાં આવે. કે વાતાવરણ કોને કહેવામાં આવે? તો કે પૃથ્વીની ચારે બાજુ વીંટળાઈને જે હવાનું આવરણ આવેલું છે તેને વાતાવરણ કહેવાય. કે આપણે જોઈએ જ છીએ કે આપણે પૃથ્વી ઉપર આપણે ચારે બાજુ શું આવેલું છે? તો કે હવા આવેલી છે. એટલે પૃથ્વીની ચારે બાજુ આ જે હવાનું આવરણ છે એને શું કહેવામાં આવે? વાતાવરણ કહેવામાં આવે છે. વાતાવરણમાં શું હોય હવે? તો કે વાતાવરણ છે તે વિવિધ વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો, ક્ષારકણો વગેરેનું બનેલું છે. કે વાતાવરણ શેનું બનેલું છે? તો કે વિવિધ વાયુઓનું, પછી પાણીની વરાળ, તેમજ ધૂળના રજકણો અને ક્ષારકણોનું બનેલું છે. વાતાવરણ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરી અને સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે. કે વાતાવરણ છે સૂર્યના જે પારજાંબલી કિરણો છે એ કિરણોનું શું કરે? શોષણ કરે. એટલે કે ખૂબ જ ગરમી છે એની સામે એનું શોષણ કરી લે. પારજાંબલી કિરણો દ્વારા જે ગરમી ઉત્પન્ન થાય એનું શું કરે? શોષણ કરી અને સજીવ સૃષ્ટિનું શું કરે? રક્ષણ કરે છે. વાતાવરણના માધ્યમથી આપણે અવાજ સાંભળી શકીએ છીએ. રેડિયો, ટેલિવિઝન અને મોબાઈલ ફોનના સંદેશા વ્યવહાર પ્રસારણ વાતાવરણને આભારી છે. કે આપણે વાતાવરણના માધ્યમથી જ આપણે અવાજ સાંભળી શકીએ છીએ. કે આપણો અવાજ બીજા સુધી પહોંચે છે શેને કારણે? તો કે વાતાવરણને કારણે જ આપણે અવાજ બીજાનો સાંભળી શકીએ છીએ અને આપણો અવાજ બીજા સુધી પહોંચી શકે છે. પછી રેડિયો, ટેલિવિઝન અને મોબાઈલ ફોનના જે સંદેશા વ્યવહાર અને આ પ્રસારણ જે બધા માધ્યમો છે એ વાતાવરણને લીધે જ આપણે શક્ય બન્યા છે. એટલે એ બધા વાતાવરણને આભારી છે. હવે આપણે જીવાવરણ જોઈ લઈએ. તો કે પૃથ્વી પરના મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણના જે ભાગમાં જીવસૃષ્ટિ વ્યાપી છે તેને જીવાવરણ કહેવામાં આવે છે. કોઈ પણ ભાગમાં, કે મૃદાવરણમાં જીવસૃષ્ટિ વ્યાપેલી હોય, જલાવરણમાં આપણે જીવસૃષ્ટિ વ્યાપેલી હોય, વાતાવરણમાં પણ જીવસૃષ્ટિ વ્યાપેલી હોય, તો આને શું કહેવામાં આવે? તો કે જીવાવરણ કહેવામાં આવે છે. હવે જીવાવરણમાં શેનો સમાવેશ થાય? તો કે તેમાં વનસ્પતિ, પ્રાણીઓ અને જીવજંતુઓ અને માનવોનો સમાવેશ થાય છે. કે જીવાવરણ છે એમાં વનસ્પતિનો આપણે જોવી કે મૃદાવરણ ઉપર આપણે વનસ્પતિ ઉગી નીકળે. ત્યાર પછી આપણે જલાવરણ છે તો એમાં આપણે નદીઓમાં આપણને શું જોવા મળે? આપણને ઘણી બધી આપણે જીવજંતુઓ છે નદીમાં આપણને જોવા મળે. એટલે હવે અને પૃથ્વી ઉપર આપણે માનવી પણ જોવા મળે. એટલે આ બધું એટલે કે જીવાવરણ જ્યાં અસ્તિત્વ પામે તેને શું કહેવાય? જ્યાં જીવસૃષ્ટિ છે તે અસ્તિત્વ પામે એને જીવાવરણ કહેવામાં આવે. હવે જીવાવરણમાં છે તે વનસ્પતિ, પ્રાણીઓ અને જીવજંતુઓ અને માનવોનો સમાવેશ થાય છે. સજીવ સૃષ્ટિ ખોરાક અને બીજી જરૂરિયાતો જીવાવરણમાંથી જ પ્રાપ્ત કરે છે. કે સજીવ સૃષ્ટિ છે ખોરાક છે અને બીજી જરૂરિયાતો છે એ શેમાંથી પ્રાપ્ત કરે? તો કે જીવાવરણમાંથી પ્રાપ્ત કરે છે. હવે પર્યાવરણના મુખ્ય બે પ્રકાર છે. એક તો કુદરતી પર્યાવરણ અને બીજું છે માનવ સર્જિત પર્યાવરણ. હવે કુદરતી પર્યાવરણમાં શેનો સમાવેશ થાય? તો કુદરતી પર્યાવરણમાં જૈવિક ઘટકો જેવા કે વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ અને માનવનો સમાવેશ થાય છે. કે કુદરતી પર્યાવરણમાં જૈવિક ઘટકો જેવા કે વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ અને માનવનો સમાવેશ થાય છે. હવે અજૈવિક ઘટકોમાં કોનો સમાવેશ થાય? તો અજૈવિક ઘટકોમાં ભૂમિ, જળ, હવા વગેરેનો સમાવેશ થાય છે. માનવ સર્જિત પર્યાવરણ માનવના બુદ્ધિ કૌશલ્યથી જૈવિક અને અજૈવિક ઘટકો સાથેની આંતરક્રિયાથી માનવ નિર્મિત પર્યાવરણ નિર્માણ પામે
છે કે અહીંયા આપણે માનવ સર્જિત પર્યાવરણ છે તે માનવના બુદ્ધિ કૌશલ્ય જૈવિક અને અજૈવિક ઘટકો સાથેની શું છે આંતરક્રિયા છે અને તેને કારણે માનવ નિર્મિત પર્યાવરણ છે તે નિર્માણ પામે છે। હવે આપણે માનવ નિર્મિત પર્યાવરણ વિશે માહિતી મેળવીએ તો કે માનવ આસપાસના પર્યાવરણ સાથે આંતરક્રિયા કરે છે કે માનવ શું કરે આસપાસના પર્યાવરણ સાથે આંતરક્રિયા તેની સાથે આંતર સંબંધ રાખે છે કે પોતાની જરૂરિયાત મુજબ તેમાં પરિવર્તન કરે છે અને પોતાની જરૂરિયાત મુજબ શું કરે એમાં પરિવર્તન કરતો જાય। આદિકાળમાં મનુષ્ય ભટકતું જીવન જીવતો હતો અને પોતાની જરૂરિયાત માટે પર્યાવરણને અનુકૂળ બનાવતો હતો કે આદિ માનવ છે તે આપણે આદિકાળમાં માનવી કેવું જીવન જીવતો હતો તો કે ભટકતું જીવન જીવતો હતો અને પોતાની જરૂરિયાત માટે છે તે પર્યાવરણને અનુકૂળ બનતો હતો। તેનું જીવન સરળ અને જરૂરિયાતો મર્યાદિત હતી। એનું જીવન કેવું હતું સરળ હતું અને એની જરૂરિયાતો કેવી હતી મર્યાદિત હતી। તેથી આસપાસના પર્યાવરણમાંથી તમામ જરૂરિયાતો પૂરી થઈ જતી હતી કે એની જરૂરિયાતો છે તે મર્યાદિત હતી એટલે આસપાસના પર્યાવરણમાંથી એને આપણે માંસની જરૂર હોય પછી લાકડાની જરૂર હોય તો આવી બધી છે જરૂરિયાતો એને છે તે પૂરી થઈ જતી હતી અને સમય સાથે પરિવર્તન થયું અને જરૂરિયાતોમાં પણ વધારો થતો ગયો પરંતુ જેમ જેમ સમયમાં પરિવર્તન આવતું ગયું એમ શું થતું ગયું તો કે જરૂરિયાત છે એ લોકોની વધતી ગઈ અને મનુષ્યએ છે તે પર્યાવરણનો ઉપયોગ અને તેમાં પરિવર્તન કરવાની રીતો શીખી લીધી અને મનુષ્ય છે તે પર્યાવરણનો ઉપયોગ કરવાનો અને તેમાં પરિવર્તન કરવાની રીતો છે તે શીખી લીધી અને તેને પરિણામે છે ખેતી પશુપાલન ચક્રની શોધ ઔદ્યોગિક ક્રાંતિને કારણે ઉત્પાદનમાં વધારો થયો કે આ ખેતી છે પશુપાલન અને ચક્રની શોધ થવાથી અને ઔદ્યોગિક ક્રાંતિને કારણે છે તે જે ઉત્પાદન થઈ રહ્યું છે ઉત્પાદનમાં શું થયો સતત વધારો થયો છે। આ માનવ નિર્મિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ તરીકે પણ ઓળખવામાં આવે છે કે માનવ નિર્મિત જે પર્યાવરણ છે એને સાંસ્કૃતિક પર્યાવરણ તરીકે ઓળખવામાં આવે। માનવ નિર્મિત એટલે કે જે માનવી દ્વારા નિર્મિત થતું હોય તેને માનવ નિર્મિત પર્યાવરણ કહેવામાં આવે એટલે માનવ નિર્મિત પર્યાવરણને સાંસ્કૃતિક પર્યાવરણ પણ તરીકે ઓળખવામાં આવે છે। હવે આપણે અહીંયા પાણીનું વિતરણ જોઈ લઈએ તો કે પૃથ્વી સપાટી પર ભૂમિ વિસ્તાર કરતાં પાણીનો વિસ્તાર વધારે છે કે પૃથ્વી સપાટી ઉપર જે ભૂમિ વિસ્તાર કરતાં છે તે પાણીનો વિસ્તાર કેવો છે વધુ પ્રમાણમાં છે પાણીનો વિસ્તાર વધુ છે। તે પૃથ્વી સપાટીનો આશરે 71% જેટલો વિસ્તાર રોકે છે કે પૃથ્વી સપાટી છે એનો 71% ભાગ છે એમાં પાણી આવેલું છે। પાણીના વિશાળ જળભંડાર ધરાવતા ભાગોને મહાસાગર કહેવામાં આવે કે પાણીના વિશાળ જે આખો જળભંડાર ધરાવતા હોય એવા ભાગોને આપણે શું કહીએ મહાસાગર કહેવાય। પૃથ્વી પર 4 મહાસાગરો આવેલા છે તો કયા કયા મહાસાગરો આવેલા છે તો કે પહેલું પેસિફિક મહાસાગર ત્યાર પછી એટલાન્ટિક મહાસાગર હિન્દ મહાસાગર અને ચોથું છે આર્કટિક મહાસાગરો। આ મહાસાગરો છે તે પૃથ્વી ઉપર આવેલા છે। આ બધા જ મહાસાગર એકબીજા સાથે જોડાયેલા છે અને આ મહાસાગરો ખૂબ જ વિશાળ અને કેવા છે તો કે ઊંડા છે અને પેસિફિક મહાસાગરમાં તો 10 થી 11 કિલોમીટર જેટલી શું આવેલી છે તો કે ઊંડી ખીણ આવેલી છે। પૃથ્વી સપાટી પરનું મોટા ભાગનું પાણી ખારું છે તે મુખ્યત્વે મહાસાગરો અને સમુદ્રમાં રહેલ છે કે પૃથ્વી સપાટી પરનું મોટા ભાગનું પાણી કેવું છે તો કે ખારું છે અને તે ક્યાં રહેલું છે તો કે મહાસાગરો અને સમુદ્રમાં રહેલું છે। મીઠા પાણીનો મુખ્ય સ્ત્રોત હિમશિખરો છે ભૂમિગત પાણી અને મીઠા પાણીના સરોવરો નદીઓ વગેરે છે કે મીઠા પાણીના સ્ત્રોત કયા કયા છે તો કે હિમશિખરો ભૂમિગત પાણી અને મીઠા પાણીના સરોવરો અને નદીઓ આ વગેરે છે તે આપણે મીઠા પાણીના સ્ત્રોત છે। હવે આપણે સમુદ્રના મોજા વિશે માહિતી મેળવીએ તો કે સમુદ્રના મોજા વિવિધ પ્રકારના બળોથી ઉદ્ભવે છે કે સમુદ્રના મોજા છે તે આપણે અલગ અલગ બળોથી વિવિધ પ્રકારના બળોથી ઉદ્ભવે તો કયા કયા બળોથી ઉદ્ભવ પામે છે તે આપણે જોઈએ કે સામાન્ય મોજા છે એ સમુદ્રની સપાટી પર વાતા પવનોથી સર્જાય કે સામાન્ય મોજા ઉછળે તો એ શેનાથી ઉછળે તો કે આપણે સમુદ્રની જે સપાટી પર વાતા પવનોથી સર્જાય છે। વંટોળ કે વાવાઝોડાથી ઊંચા મોજા ઉછળે છે વંટોળ અથવા તો વાવાઝોડું આવવાથી
ઊંચા મોજા ઉછળે અને આ મોજા જ્યારે સમુદ્ર કિનારે પહોંચે ત્યારે ભારે નુકસાન કરે છે કે આ મોજા છે તે સમુદ્ર કિનારે પહોંચે ત્યારે ઘણું બધું નુકસાન કરે. હવે આપણે ભરતી ઓટ વિશે માહિતી મેળવીએ. તો કે ભરતી ઓટ કોને કહેવાય? તો દિવસમાં 2 વાર સમુદ્રની સપાટી સમયાંતરે ઊંચી ચઢે અને નીચે ઉતરે. સમુદ્રની આ ચઢ ઉતરની ઘટનાને ભરતી ઓટ કહે છે કે આપણે દિવસમાં 2 વાર સમુદ્રની સપાટી સમયાંતરે એટલે સમય પ્રમાણે ઊંચી ચઢે અને નીચી ઉતરે. સમુદ્રની આ ચઢ ઉતરની જે ઘટના છે એને આપણે શું કહીએ? તો કે ભરતી ઓટ કહેવામાં આવે છે. ભરતીના સમયે સમુદ્રનું પાણી મોજા રૂપે કિનારા તરફ ઘસી આવે છે કે અહીંયા આપણે ભરતીના સમયે સમુદ્રનું પાણી ક્યાં જતું રહે? તો કે કિનારા તરફ છે તે આપણે ઘસી આવે. જ્યારે ઓટના સમયે છે તે સમુદ્રનું પાણી કિનારાથી સમુદ્ર તરફ પાછું ફરે. ક્યાંય યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો ખાસ કે ભરતીના સમયે આપણે સમુદ્રનું પાણી છે તે મોજા રૂપે કિનારા તરફ ઘસી આવે. જ્યારે ઓટનો સમય હોય ત્યારે ઓટના સમયે છે તે સમુદ્રનું પાણી કિનારાથી કઈ તરફ જાય? તો કે સમુદ્ર તરફ પાછું ફરે છે. અને 2 ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે 12-25 કલાક જેટલો હોય છે. 12 ને 25 કલાક જેટલો હોય છે કે 2 ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો કેટલો હોય? તો કે 12 ને 25 કલાક જેટલો હોય છે. સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળના કારણે પૃથ્વી પર ભરતી ઓટ આવે છે. શેને કારણે આપણે પૃથ્વી પર ભરતી ઓટ આવે? તો કે સૂર્ય અને ચંદ્રનું જે ગુરુત્વાકર્ષણ બળ છે તેને કારણે છે તે પૃથ્વી પર ભરતી ઓટ આવે છે. સૂર્ય ચંદ્ર કરતાં દ્રવ્યમાનમાં ઘણો મોટો છે કે સૂર્ય છે એ ચંદ્ર કરતાં દ્રવ્યમાનમાં કેવો છે? ઘણો મોટો છે, પરંતુ ચંદ્રની સરખામણીમાં પૃથ્વીથી દૂર આવેલો છે. કે પરંતુ જે ચંદ્રની સરખામણીમાં જોઈએ તો પૃથ્વીથી દૂર આવેલો છે. તેથી પૃથ્વી પર ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ વધુ છે. કે અહીંયા આપણે પૃથ્વી ઉપર ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ કેવું છે? વધુ છે. શું કામ? શેને કારણે? કારણ કે આપણે દ્રવ્યમાનમાં ઘણો આપણે જોઈએ તો મોટો છે સૂર્ય કરતાં, અને ચંદ્રની સરખામણીમાં તે આપણે સૂર્યની સરખામણીમાં જોઈએ તો ચંદ્ર છે એ પૃથ્વીથી નજીક છે અને સૂર્ય છે એ પૃથ્વીથી દૂર છે. હવે તેને કારણે છે અહીંયા પૃથ્વી ઉપર ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ કેવું છે? તો કે વધુ છે. અને પૃથ્વીના જુદા જુદા ભાગ સૂર્ય અને ચંદ્રની સામે આવે છે કે પૃથ્વીના જે જુદા જુદા ભાગો છે એ વારાફરતી છે તે સૂર્ય અને ચંદ્રની સામે આવે છે. માટે અલગ અલગ સમયે ભરતી ઓટ આવે છે કે આ બધા ભાગો છે તે અલગ અલગ સમયે છે તે સૂર્ય અને ચંદ્રની સામે આવે છે. માટે અલગ અલગ સમયે છે ભરતી અને ઓટ આવે છે. અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર અમાસના સમયે છે અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર છે એ લગભગ એક સીધી રેખામાં આવે. ત્રણેય છે તે એક સીધી રેખામાં આવે. ક્યારે? તો કે અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર આ ત્રણેય છે લગભગ એક સીધી રેખામાં આવે છે. અને તે સ્થિતિના પ્રભાવથી મોટી ભરતી આવે છે કે આ સીધી રેખામાં આવે છે અને એ સ્થિતિના પ્રભાવથી જ મોટી ભરતી આવે છે. જ્યારે સુદ અને વદની મધ્યના દિવસોએ ગુરુત્વાકર્ષણ ઘટતા ભરતી નીચી આવે છે. જ્યારે સુદ અને વદની મધ્યના દિવસોએ છે તે ગુરુત્વાકર્ષણ શું થાય? ગુરુત્વાકર્ષણ બળ ઘટે અને તેને કારણે ભરતી નીચી આવે છે. મહાસાગરીય પ્રવાહો જોઈ લઈએ. તો કે ધરતી પરની નદીઓની જેમ મહાસાગરોમાં પણ વિશાળ પાણીનો જથ્થો હજારો વર્ષથી નિશ્ચિત દિશામાં વહે છે. કે ધરતી પરની નદીઓની જેમ જેમ ધરતીની જે નદીઓ છે એમાં મહાસાગરનો પ્રવાહ વહે છે, એવી જ રીતે અહીંયા આપણે જોઈએ તો આપણે મહાસાગરોમાં પણ આપણે વિશાળ પાણીનો જથ્થો હજારો વર્ષથી નિશ્ચિત દિશામાં વહે છે. હવે આ પ્રવાહોને મહાસાગરીય પ્રવાહ કહેવામાં આવે છે. કે આપણે ધરતી પરની નદીઓની જેમ જે મહાસાગરોમાં પણ વિશાળ પાણીનો જથ્થો હજારો વર્ષથી નિશ્ચિત દિશામાં વહે છે તે પ્રવાહોને આપણે શું કહેવાય? તો કે મહાસાગરીય પ્રવાહ કહેવામાં આવે છે. આ પ્રવાહો ગરમ અથવા ઠંડા હોય. મહાસાગરીય પ્રવાહો છે એ કેવા હોય છે? તો કે ગરમ અથવા તો ઠંડા હોય છે. પ્રવાહોના ઉદ્ભવના કારણો. હવે અહીંયા જે મહાસાગરીય પ્રવાહો છે એના ઉદ્ભવના કારણો શાને કારણે ઉદ્ભવાય છે તે આપણે જોઈએ. તો કે સૂર્યશક્તિ, પવનો, સમુદ્ર જળની ક્ષારતા અને પૃથ્વીનું પરિભ્રમણ એ મુખ્ય છે, જેને કારણે છે
તે આપણે મહાસાગરીય પ્રવાહો છે તે ઉદ્ભવે છે। મોટે ભાગે ગરમ પ્રવાહો વિષુવવૃત્તથી ધ્રુવો તરફ અને ઠંડા પ્રવાહો ધ્રુવોથી વિષુવવૃત્ત તરફ ગતિ કરતા હોય છે। કે અહીંયા આપણે ગરમ પ્રવાહો છે તે કઈ તરફ આપણે છે તે ગતિ કરતા હોય તો કે ગરમ પ્રવાહો છે તે વિષુવવૃત્તથી ધ્રુવો તરફ અને ઠંડા પ્રવાહો છે તે ધ્રુવોથી વિષુવવૃત્ત તરફ ગતિ કરતા હોય છે। હવે આપણે પર્યાવરણના ઘટકો વચ્ચેના આંતર સંબંધો કે પર્યાવરણના જે ઘટકો છે એની સાથેના જે માનવીના જે આંતર સંબંધો છે તે આપણે જોઈએ। તો કે પર્યાવરણના તમામ ઘટકોમાં માનવ કેન્દ્ર સ્થાને છે। કે પર્યાવરણના બધા જ ઘટકોમાં માનવ કેવો છે? કેન્દ્ર સ્થાને છે। કે બધી પ્રવૃત્તિમાં છે તે માનવી કેન્દ્ર સ્થાને હોય। પર્યાવરણના દરેક ઘટકનો છે તે માનવી ઉપયોગ કરે છે। એટલે પર્યાવરણના તમામ ઘટકોમાં માનવ કેવો છે? કેન્દ્ર સ્થાને છે। પર્યાવરણના જુદા જુદા ઘટકો કેટલાક ભૌતિક ચક્રોથી એકબીજા સાથે જોડાયેલા છે। કે પર્યાવરણના જુદા જુદા ઘટકો છે તે ભૌતિક ચક્રોથી એકબીજા સાથે જોડાયેલા છે। હવે આ ભૌતિક ચક્રો માનવીય પ્રવૃત્તિઓથી પ્રભાવિત થાય છે। કે આ ભૌતિક ચક્રો છે એ શેનાથી પ્રભાવિત થાય તો કે માનવીય પ્રવૃત્તિઓથી પ્રભાવિત થાય છે। મૃદાવરણમાં માનવી ખનિજ પ્રાપ્ત કરવા માટે ઉત્ખનન કરે છે। કે મૃદાવરણમાં છે તે માનવી ખનિજ પ્રાપ્ત કરવા શું કરે તો કે ઉત્ખનન કરે છે। એટલે કે ખોદકામ કરવું। ઉત્ખનન કરવું એટલે શું તો કે ખોદકામ કરવું। કે મૃદાવરણમાં છે તે માનવી ખનિજ પ્રાપ્ત કરવા માટે શું કરે? ખોદકામ કરે અને તે ખાડાઓમાં પાણી ભરાતા તે જલાવરણનો ભાગ બને છે। કે આપણે છે માનવી આપણે ખનિજો પ્રાપ્ત કરવા માટે ખોદકામ કરે। હવે ખોદકામ કરે એ ખાડાઓમાં શું ભરાય? પછી પાણી ભરાય તો એ આપણે જલાવરણનો ભાગ એમાં બને। એમાં પછી પાણી ભરાય એટલે જલાવરણનો એ ભાગ બની જાય। વાતાવરણમાં તાપમાન વધતા જલાવરણમાં રહેલ પાણીનું બાષ્પીભવન થાય છે। વાતાવરણમાં છે તે તાપમાન વધતા જલાવરણમાં રહેલ પાણીનું શું થાય તો કે બાષ્પીભવન થાય છે અને તે વાતાવરણમાં ભળે છે। અને વાતાવરણમાં રહેલ ભેજનું ઘનીભવન થતાં વાદળો બંધાય છે। વાતાવરણમાં જે ભેજ છે એ વાતાવરણમાં રહેલા ભેજને કારણે છે એનું ઘનીભવન થાય અને તેને કારણે છે તે આપણે વાદળો બંધાય છે અને વરસાદ થાય છે। તે પાણીના વહેવાથી મૃદાવરણનું ધોવાણ થાય છે અને પાણીના વહેવાથી શું થાય તો કે મૃદાવરણ છે જમીન સપાટીનું શું થાય? ધોવાણ થાય છે અને વિવિધ ભૂમિ સ્વરૂપો રચાય છે। આ ઉપરાંત માનવીની વિવિધ પ્રવૃત્તિઓ કુદરતી પર્યાવરણના ઘટકોને કારણે જીવસૃષ્ટિથી પરસ્પર જોડાયેલ છે। અને આ ઉપરાંત માનવીની જે વિવિધ પ્રકારની પ્રવૃત્તિ છે એ બધી જ આપણે કુદરતી પર્યાવરણના ઘટકોને કારણે છે તે જીવસૃષ્ટિ સાથે પરસ્પર રીતે જોડાયેલી છે। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધીનો આપણે અભ્યાસ કર્યો। હવે જે આગળનો અભ્યાસ છે તે આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું। ધન્યવાદ।